નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે મળી રહ્યા છીએ બીકોમ સેમ 5 યુનિટ 1 વિકલનમાં. આપણે વિકલનના અર્થ અને વ્યાખ્યા વિશે જાણી, કેટલાક વિધેયના વિકલન ફળો શોધ્યા. આજે આપણે થોડાક વિકલનના નિયમો જાણીશું. તો હું અત્યારે તમને વિકલનના નિયમો લખાવી દઈશ. એ તમે બુકની અંદર, તમારી જે નોટબુક છે એમની અંદર તમે એને શાંતિથી લખી અને એ તમારે ગોખી દેવાના કે એના વગર કે પાયો છે કે એના વગર આપણે આગળ જઈ શકવાના નથી. તો એ તમારે ગમે તે રીતે ગોખવાના છે કે તમે યાદ રાખો કે તમે જે પણ કરો, પણ એ તમારી મગજની અંદર હોવા જોઈએ. તો ચલો આપણે વિકલનના નિયમો લખીએ. પહેલો નિયમ છે y is equal to u plus b. એના dy upon dx is equal to du upon dx plus dv upon dx. Second નિયમ છે y is equal to u minus v dy upon dx equal to u upon dx minus dv upon dx. ઓકે, તો મેં તો આપણને શું છે, પહેલો વિકલનનો નિયમ આપેલો છે u plus v, એટલે કે સરવાળાનો નિયમ. dy u plus v. તો u plus v માં dy upon dx એનું વિકલન ફળ શું મળશે? સરવાળો. તો dy upon dx is equal to du upon dx du upon dx plus dv upon dx. y is equal to u minus v. dy upon dx is equal to du upon dx, એટલે કે બાદબાકીનો નિયમ. dy upon dx is equal to du upon dx minus dv upon dx. ઓકે, તો પહેલું સૂત્ર છે સરવાળો, અહીંયા બાદબાકી
કે u માઇનસ v, u માઇનસ v. હવે y ઇક્વલ ટુ u ઇન્ટુ v, y ઇક્વલ ટુ u ઇન્ટુ v, dy upon dx is equal to u into dv upon dx plus v into du upon dx. ઓકે, અને આ શેનું સૂત્ર છે? u ગુણ્યા v એટલે કે ગુણાકાર. સીધું y equal u into v into w. આ ત્રણનો ગુણાકાર હોય ત્યારે સૂત્ર કયું આવે? આ બંનેનો ગુણાકાર હોય ત્યારે સૂત્ર કયું આવે? y equal to u into v. શું આવે? u into dv upon dx plus v into du upon dx. y equal to u into v into w. Okay, so dy upon dx is equal to du uv up into dw upon dx plus uw into dv upon dx plus vw into du upon dx. પછી y equal to u divided by v એટલે કે ભાગાકારનો નિયમ. એમાં શું આવે? dy upon dx is equal to v into du upon dx minus u into dv upon dx divided by v square. તો આ શું છે કે આપણા વિકલનના નિયમો છે કે સરવાળાનો નિયમ, બાદબાકીનો, ગુણાકાર અને ભાગાકાર. તો જે એક્ઝામ્પલ હવે આવશે આના ઉપરથી આવશે. તો આપણે શું કરવાનું છે કે u into v નું અને u minus v નું તો શું છે? સેમ જ છે. ખાલી શું કરવાનું છે? આપણે વચ્ચે માઈનસ ચિહ્ન મૂકવાનું છે. ઓકે, આમાં પણ શું છે? કાફી ઓછા ઉપર સેમ જ છે. પણ અહીંયા શું છે? u into dv upon dx છે અને અહીંયા આ પદ છે એ u into dv upon dx. આમાં પણ શું છે? v into du upon dx. ખાલી ઉલટું છે. અને ડિવાઇડ બાય આપણે ભાગાકારમાં શું કરવાનું છે? v સ્ક્વેર. ઓકે, આ નિયમો તમે એકવાર લખી લેજો. આપણે હવે કેટલાક વિધેયના વિકલનના એક્ઝામ્પલ કરીએ કે જે આપણે આગળ સેમમાં ભણતા હતા. આપણને y is equal to 2x plus b આપેલું છે. ઓકે, શું આપેલું છે? y equal to 2x plus 3. તો હવે પહેલા આપણે શું કરવાનું?